ભરૂચ નગરપાલિકામાં નગરપાલિકાના ચૂંટાયેલા તમામ 44 સભ્યોનો કાર્યકાળ આ 5 વર્ષે પૂર્ણ થાય છે. દરેક 44 સભ્યોએ જે પ્રજાએ કામ સોંપેલા એ કામ મૂકી અને ભરૂચનો વિકાસ થાય એના માટેના પ્રયત્ન કરેલા છે. ભરૂચની વાત કરીએ તો આ છેલ્લા 5 વર્ષમાં સોલર પેનલનું કામ હોય કે પછી હાઈમાસ્ક હોય, મક્તમપુર તળાવ હોય, નાઇટ શેલ્ટર હોય કે પછી જીમ કમ યોગા સેન્ટર હોય, ફાયર સ્ટેશન હોય, આ બધા માટેની કામગીરી કરેલી છે. 2 ગાર્ડનનું પણ કામ કરેલું છે. મુસ્લિમ સોસાયટીમાં એક ગાર્ડન છે, એક સર્વદેશ સોસાયટીમાં ગાર્ડન બન્યું છે. વાહનોની વાત કરીએ તો 21 જેટલા વાહનોની ખરીદી કરેલી છે. વિવિધ 4 સ્થળોએ જમીનની ખરીદી કરેલી છે. મક્તમપુરમાં નવી પાણીની લાઇન શરૂ કરી છે, એ પણ અંદાજિત 8-6 કરોડ જેટલા ખર્ચે મક્તમપુરના તમામ લોકોને એનો લાભ મળે એવી કામગીરી કરેલી છે. ભરૂચ નગરપાલિકાએ જે ડ્રેનેજનું કામ કર્યું એ અંતર્ગત STPનું કામ 80% પૂર્ણ થયું છે, કામગીરી પૂર્ણતાને આડે છે. એક પમ્પિંગ સ્ટેશનનું કામ બાકી છે, આવનારા સમયમાં એ કામ થશે અને ભરૂચ નગરપાલિકાને આ ખુલ્લી ગટરમાંથી છુટકારો મળશે. સાથે સાથે સ્કૂલ બલાનપુરા એક સ્કૂલનું લોકાર્પણ કરેલું છે. સેવાશ્રમ રોડ જે 3 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે, જેનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને હાલ જે પૂર્જાનો વર્ષો જૂની સમસ્યા હતી, પશ્ચિમ વિસ્તારનું કાયમ માટેનો આ એક પ્રશ્ન રહેતો હતો કે તમે અમારા ત્યાં કામ નથી કરતા એવું ન હતું, પરંતુ આપણે વ્યવસ્થિત રીતે એ કામ મૂકેલું છે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાથે આખો રોડ મૂકેલો છે. મારા ખ્યાલથી તો અત્યાર સુધીનો સૌથી મોંઘો રોડ હશે, એ અંદાજિત 3.5 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને સાથે બીજી 50 લાખના ખર્ચે પાણીની લાઇન નંખાશે, એટલે ટોટલ 4 કરોડ જેટલો ખર્ચો કરેલો છે. ભરૂચ નગરપાલિકાએ આ તો થયા વિકાસના કામ, સાથે સાથે પ્રજાનો વિકાસ થાય તે માટે પ્રજાને કંઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને એને મદદરૂપ થવા માટે જે મા અમૃતમ કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ છે, વિધવા પેન્શન છે, આ બધા માટે પણ પ્રજાની પડખે રહી છે, પ્રજાની સેવા કરી છે. કોવિડ જેવી સમયમાં પણ પ્રજાને હર હંમેશ જે પણ મદદની જરૂર હતી તે પહોંચાડી છે, પૂરના સમયે પણ કામગીરી કરેલી છે. નગરપાલિકાના તમામ સભ્યોએ પોતપોતાની રીતે ભરૂચનો વિકાસ થાય એના માટે જે જવાબદારી માથે લીધેલી છે અદા કરેલી છે. આવનારા સમયમાં જે પણ કંઈક કામ બાકી હશે તે પૂર્ણ થશે. ઘણી બધા કામોના વર્ક ઓર્ડર અપાઈ ગયા છે અને કેટલાક માટે સરકારશ્રીમાં રજૂઆત પણ થઈ ગયેલી છે. આગામી સમયમાં આ બધા કાર્યો પૂર્ણ થશે. આ 5 વર્ષના સમયગાળા દરમિયાન ભરૂચની પ્રજાએ જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે એના પર અમે ખરા ઉતરવાની પૂરેપૂરી કોશિશ કરી છે. આ તબક્કે હું ભરૂચ નગરના તમામ લોકોનો આભાર માનું છું, સાથે સાથે આપ મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે તમે પણ હર હંમેશ નગરપાલિકાની સાથે રહ્યા છે, નગરપાલિકાના સુખ દુઃખમાં સહભાગી થયા છે અને આ તબક્કે ફરી એકવાર અમને 5 વર્ષ ભરૂચની સેવા કરવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.